નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં। દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ, અને જે ચેનલ પર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે એડિટિંગ, ડિઝાઇનિંગ, કોલોગ્રાફી, સ્ટાઇલ, ફોન્ટ, સોંગ મિક્સિંગ વગેરે વિશેના વિડીયા। તો દોસ્તો, આજના વિડીયામાં એક નામ એડિટ કરતાં શીખવીશ, જે બહુ સરસ મજાનું ને સિમ્પલ નામ છે। તો આ નામ એડિટ કરવા માટે તમારે વિડીયાને પૂરો જોવો પડશે, તો જ તમને ખબર પડશે કે આવું નામ કઈ રીતે બનાવી શકાય। જે વિડીયામાં મટીરિયલ વાપરીશ તે મટીરિયલની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો ત્યાંથી જઈ તમે ડાઉનલોડ કરી શકો છો। અને જો મટીરિયલ ડાઉનલોડ કરવા જો તેની સાથે એક આપણે આર્ટિકલ લખેલો છે, તે આર્ટિકલમાં સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં જે નામ એડિટ કરીશું તે તમામ માહિતી આર્ટિકલમાં આપેલી હશે, તો તમે ત્યાંથી પણ વાંચી અને સરસ મજાનું આવું નામ બનાવી શકો છો। તો તમને આવું નામ બનાવવા માટે તમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર જશો તો પણ તમને ત્યાંથી ખબર પડી જશે, અને આ વિડીયામાં તમને પૂરેપૂરો જોશો તો તમને પણ ખબર પડી જશે કે આવું નામ કઈ રીતે એડિટ કરી શકાય। તો સૌથી પહેલાં આપણે પિક્સેલ એપ્લિકેશનને ઓપન કરવાની છે, તેની અંદર એક નામ બનાવવાનું છે। તો મેં અહીંયા પહેલેથી જ નામ લખી લીધું છે। તેની અંદર આપણે એક કોલોગ્રાફી પણ એડ કરવાનો છે, અને સૌથી પહેલાં નામને આ રીતે એડજસ્ટ કરી લઈશું। ઇમેજ સાઇઝને થોડીક વધારી દઈશું, જેથી કરી આપણને નામ સરસ રીતે બની શકે। તો આ રીતે નામને એડજસ્ટ કરી અને આની અંદર હું એક કોલોગ્રાફી લગાવી દઉં છું, જે આ કોલોગ્રાફી છે। કોલોગ્રાફીને આ રીતે સેટ કરી દીધો છે। હવે જે રામ નામ છે તેને થોડોક એક વર્ડ દેખાય છે, તો તેને આપણે ઇરેજ કરશું, મતલબ હટાવી લઈશું। તો બંનેને પહેલાં તો લોક કરી દઈએ, પછી રામ ઉપર ક્લિક રાખીશું, અહીંથી સ્ક્રોલ કરીશું, માસ્કમાં જઈશું, માસ્કને એનેબલ કરીશું, થોડી સાઇઝ નાની કરી, અને આ રીતે જે રીતે હું સેટિંગ કરું છું તે રીતે તમે કરી શકો છો। આ રીતે સેટિંગ કરશો એટલે તમારું જે વધારાનો ફોન્ટ છે તેના ઉપર માસ્ક લાગી જશે, એટલે આપણો ફોન્ટ સરસ મજાનો દેખાય, જે કોલોગ્રાફી લગાવ્યો છે તે બિલકુલ ફિટ થઈ જાય। તો આ રીતે માસ્ક લગાવી અને રાઇટ ક્લિક કરીશું, પછી બંનેને અહીંથી મર્જ ડાઉન કરીશું, ઓકે ઉપર ક્લિક કરીશું, બરાબર। હવે આનો કલર એક ચેન્જ કરી દઈએ, આપણે આને બ્લેક કલરમાં રાખીશું। જોઈ શકો છો આ રીતે નામ તમારું બની ગયું છે, બરાબર। હવે આની અંદર આપણે અહીંયા પ્લસના આઇકન ઉપર જઈ અને અહીંયાથી એક ચોરસ લઈશું, અહીંયા ચોરસનો ડબ્બો છે તેના ઉપર ક્લિક કરીશું, નીચે આવીશું અને આ એક આવો એક શેપ લેવાનો છે। હવે આને પહેલાં તો કલરનો બ્લેક કરી દઈએ, અને આનો થોડોક સ્ટોક જે છે તેને વ્હાઇટ આપી દઈએ, 20 જેટલો સ્ટોક આપી દેવાનો છે, અને રાઇટ ક્લિક કરીશું। હવે આને આ રીતે સેટિંગ કરી દઈશું, થોડા ઝૂમ કરી અને એક કોપી કરી લઈશું, સોરી નામની કોપી થઈ ગઈ, નામને અહીંયાથી લોક કરી દઈએ, જે આપણે સર્કલ બનાવ્યું છે તેની એક કોપી કરી લઈએ। આ રીતે તમારે બધા સર્કલ તમને યોગ્ય લાગે તમારા નામ પ્રમાણે સેટ કરી દેવાના છે, નાના મોટા સર્કલ કરી અને તમે સેટ કરી શકો છો। આનો સ્ટોક થોડોક વધારી દઈએ, 5 જેટલો, આ રીતે બધાનો સ્ટોક વધારી દેવો છે। આ રીતે બધા જ સર્કલ ગોઠવાઈ જાય પછી અહીંયાથી આપણે બધા જ સર્કલને અહીંથી મર્જ ડાઉન કરવાના છે, જે નામ સાથે તે ઉપર ક્લિક કરીશું। હવે અહીંથી નીચે સ્ક્રોલ કરીશું તો ઇરેજ કલરમાં જવાનું છે, અહીંથી તેને એનેબલ કરી અને ટોલરન્સી અહીંથી ઓલ કરી દઈશું, રાઇટ ક્લિક કરી દઈશું। હવે આનો કલર ફરી ચેન્જ કરી દઈએ, વ્હાઇટ કલર રાખીએ, અહીંયાથી બેકગ્રાઉન્ડ ટ્રાન્સપેરેન્ટ કરવાનું છે, સેવ ઉપર જઈશું, કસ્ટમ સાઇઝને અલ્ટ્રામાં રાખી સેવ ટુ ગેલેરી કરી દઈશું। હવે આપણે આવીશું બીજા નંબરની એપ્લિકેશન PSCC 2019। તમારી પાસે આ એપ્લિકેશન ના હોય તો તમે મારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી ત્યાંથી મેળવી શકો છો, ત્યાં તમને એપ્લિકેશન પિન કરેલી જ છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો। હવે આ એપમાં આવ્યા પછી અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરીશું, ફોટો લાઇબ્રેરીમાં જઈશું, અહીંયાથી તમારે એક બેકગ્રાઉન્ડ લેવાનું છે, જે બેકગ્રાઉન્ડ પણ તમને જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે તેના ઉપરથી પણ મળી જશે। બેકગ્રાઉન્ડ છે તેને અહીંથી એડ કરીએ। હવે અહીંથી આપણે જે નામ પિક્સેલ લેબ એપ્લિકેશનની અંદર બનાવ્યું છે તેને અહીંયા એડ કરીએ, પ્લસ ઉપર જઈશું, ફોટો લેયરમાં જઈ ફોટો લાઇબ્રેરીમાં જઈશું, નામ અહીંયા એડ કરી દઈએ, થોડી સાઇઝને આ રીતે સેટિંગ કરી દઈશું, તમારા હિસાબથી તમે સેટિંગ કરી શકો છો, રાઇટ ક્લિક કરીએ। હવે આની બીજી ડુપ્લિકેટ લેયરો બનાવવાની છે, પ્લસ ઉપર જઈ 2 ડુપ્લિકેટ લેયરો બનાવી દઈશું, ઉપરની લેયર છે તેને સિલેક્ટ રાખીશું, એફેક્સમાં જઈશું, નીચે અહીંયા બેસિકમાં રહેવા દઈ, નીચે લેટિન લખેલ છે તેના ઉપર જઈશું, આ જે સર્કલ છે તેને પૂરેપૂરું ઉપર ખેંચી લેવાનું છે, રાઇટ ક્લિક કરીશું, પછી ફરી અહીંયા ક્લિક કરી અને જે પ્લસના બાજુમાં આઇકન છે તેના ઉપર ક્લિક કરીશું, અહીંયા બ્લેન્ડ મોડ નોર્મલ લખેલ છે તેના ઉપર ક્લિક કરી અને અહીંયાથી સ્ક્રીન કરી દઈશું। પછી બીજા નંબરની લેયર ઉપર આવવાનું છે, ત્યાંથી એફેક્સમાં જઈશું, અહીંયા ડ્રોપ એન્ડ શેડો લખેલું છે તેના ઉપર ક્લિક કરીશું। સેટિંગ દોસ્તો ધ્યાનથી જોજો તો જ તમને ખબર પડશે કે કઈ રીતે બધું સેટિંગ કરાય અને કઈ રીતે નામ એડિટ કરી શકાય। તો અહીંયાથી પહેલાં તો એંગલ છે તેને 135 કરી દઈશું, આ રીતે
કલર આપણે બ્લેક રહેવા દઈશું, બ્લર કરી દઈશું અહીંયાથી 5, ડિસ્ટન્સ આનો કરી દઈશું અહીંયાથી 6 અને રાઈટ ક્લિક કરીશું. પછી અહીં પ્લસની બાજુમાં જઈશું, એનો બ્લેન્ડ મોડ છે મલ્ટીપ્લાય કરી દઈશું. કે ત્રીજા નંબરની લેયરમાં આવશું, એફેક્સમાં જઈશું, બેવલમાં જઈશું, આનો બ્લર કરીશું અહીંયાથી 45, એંગલ પહેલાં કરવાનો છે 180, કલર વ્હાઇટ રહેવા દઈશું, ડિસ્ટન્સ અહીંથી 45 કરવાનો છે. આ રીતે આટલું થઈ ગયા બાદ રાઈટ ક્લિક કરીશું. હવે ફરીવાર એફેક્સમાં જઈશું અને બેવલમાં જઈશું. બીજું સેટિંગ છે તે એમનું એમ રહેવા દઈ અને ખાલી એંગલ ચેન્જ કરવાનો છે. અહીંયા બીજી વાર એંગલમાં કરી દઈશું અહીંથી 45, આ રીતે 45 કરી રાઈટ ક્લિક કરીશું. ત્રીજી વાર એફેક્સમાં જઈશું, બેવલમાં જઈશું, ત્રીજી વારનો એંગલ આપણે કરવાનો છે અહીંયાથી 135, આ રીતે 135 કરી રાઈટ ક્લિક કરી દઈશું. 3 વાર બેવલ લગાવ્યા બાદ હવે ઉપર 2 લાઇન્સ આપેલી છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયા એડજસ્ટમેન્ટમાં રહી અને અહીંયા કન્વર્ટ લખેલું છે તેના ઉપર ક્લિક કરીશું. આ જે કન્વર્ટ છે તેની પિક પણ તમને ત્યાંથી સ્ક્રીનશોટ મળી જશે. ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક પર જશો અને ત્યાંથી તમને આ સેટિંગ પણ જોવા મળશે. તો આ રીતે થોડા એક ડોટને આટલે ખેંચી લેવાનું છે, એક બીજું ડોટને આટલે રાખવાનું છે, ત્રીજું ડોટને આટલે રાખવાનું છે અને ચોથું ડોટને આટલે રાખવાનું છે. આ રીતે દોસ્તો સેટિંગ કરવાનું છે. સિમ્પલ સેટિંગ છે, તમે કરી શકશો, જોઈ શકો છો. તમે આ રીતે સ્ક્રીનશોટ પણ અહીંયાથી લઈ શકો છો. અને પછી રાઈટ ક્લિક કરીશું. હવે અહીંથી લેયર 2 ને સિલેક્ટ કરવાની છે. ખૂણામાં એ ફૂલઝડીનું ઓપ્શન આપેલું છે, મેજિક પોઈન્ટ ટૂલ્સ, તેને લેવાનું છે. અહીંયા મોડ છે તેને પ્લસ કરવાનું છે, ટોલરન્સી 30 અને કન્ટિન્યુ ઉપર ક્લિક રાખવાનું છે. હવે સૌથી પહેલાં તો જે તમારા અલગ અલગ ભાગ છે તેની અંદરથી કોઈ પણ તમને પસંદ આવતા અમુક ભાગને આ રીતે સિલેક્ટ કરવાના છે. તો હું અહીંયાથી ટોટલ 3 ભાગ લઈ લઉં છું, આ રીતે 4 ભાગ. પછી તમારે સિલેક્ટ થઈ ગયા બાદ એ ઉપર એન્ડનું ઓપ્શન આપેલું છે તેના ઉપર જવાનું છે. નીચે ફિલ સ્ટોપ આપેલું છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયા ટાઈપ છે તેના પર અહીંયા ફિલ ઉપર રાઈટ રહેવું જરૂરી છે. અહીંયા કલરમાં જઈશું. કલરમાં તમે તમારા પસંદનો કલર અહીં રાખી શકો છો. હું આવો કલર એક પસંદ કરી લઉં છું અને અહીંયાથી રાઈટ ક્લિક કરું છું. પેન્સિલના આઇકન ઉપર જઈ અહીંયાથી ડિસિલેક્ટ કરી દઈશું. હવે અહીંયા જે આપણે અંદર ડોટ લગાવ્યા છે તેને એક એક કરી અલગ અલગ કલરમાં આપણે તે ડોટ બનાવવાના છે. એન્ડના ઓપ્શનમાં જઈશું, ફિલ એન્ડ સ્ટોકમાં જઈશું. અહીંયાથી હવે બીજા અલગ અલગ કલરમાં આપણે ડોટને બનાવવાના છે. પહેલાં કલર લઈ લઉં છું, રાઈટ ક્લિક કરું છું. હું ફટાફટ બધા ડોટને આ રીતે અલગ અલગ કલર બનાવી દઉં. આ રીતે બધા જ ડોટના કલર અમારે બધા પૂરવાના છે. હવે અહીંયા બીજા નંબરની લેયરને સિલેક્ટ રાખવાની છે અને અહીંયાથી ફરીવાર આ મેજિક પેન ટૂલ્સ પર જવાનું છે અને જે ભાગ હવે બાકી રહ્યો છે એ ભાગને અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. મોડ પ્લસ હોવું જરૂરી છે. ફરી એન્ડના ઓપ્શન ઉપર ક્લિક કરીશું. આ રીતે ભાગ સિલેક્ટ થઈ ગયા બાદ ઉપરની પહેલા નંબરની લેયર છે તેને સિલેક્ટ કરીશું અને પછી એન્ડના ઓપ્શન ઉપર જઈશું, ફિલ એન્ડ સ્ટોકમાં જઈશું. અહીંયા ટાઈપ લખેલું છે તેના ઉપર ક્લિક કરીને અહીંયાથી નોઇઝ છે તેના ઉપર ક્લિક કરીશું, નોઇઝ ઉપર, અને કલર અહીંયાથી વ્હાઇટ કરી દઈશું. હવે અહીંની અમાઉન્ટ છે તેને અહીંયાથી ડાઉન કરી દેવાની છે, લગભગ 30-29ની બાજુમાં કરી દેવાની છે. ઓકે ઉપર ક્લિક કરીશું. આ રીતે થઈ ગયા બાદ અહીંયાથી ડિસિલેક્ટ કરી દઈશું. નામ તમારું સરસ મજાનું બની ગયું છે. હવે આની અંદર થોડો ગ્લો આપી દઈએ. ઉપરની લેયર સિલેક્ટ રાખવાની છે, એફેક્સમાં જઈશું, ગ્લોમાં જઈશું. અહીંયા 0.6 બ્લર કરી દઈએ, કલર વ્હાઇટ કરી દઈએ અને પછી રાઈટ ક્લિક કરીશું. બીજી વાર એક ગ્લો લગાવી દઈએ અને રાઈટ ક્લિક કરીશું. તો આ રીતે તમારું નામ તમે બનાવી શકો છો. હવે આની અંદર એક હું પીએનજી તમને એડ કરી બતાવું, જેથી કરી તમને પણ ખબર પડે કે કઈ રીતે પીએનજી એડ કરાય. પ્લસના આઇકન ઉપર જઈશું, ફોટો લેયરમાં જઈશું, ફોટો લાઇબ્રેરીમાં જઈશું. હવે પીએનજી લાઇટ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક પરથી મળી જશે. ત્યાંથી તમે પીએનજી લાઇટો અને તમામ પ્રકારનું મટીરિયલ ડાઉનલોડ કરી શકો છો. અહીંયા હું એક આ પીએનજી લાઇટ લઈ લઉં, એડ ઉપર ક્લિક કરું, અહીંયાથી રાઈટ ક્લિક કરી દઈશું. પછી જે પ્લસના આઇકનની બાજુમાં જે લેયરનો ઓપ્શન છે ત્યાંથી અહીંયા નોર્મલ છે તેને અહીંથી સ્ક્રીન કરી દેવાનું છે. પછી ઉપર એન્ડના ઓપ્શન ઉપર જઈશું, અહીંયા ટ્રાન્સફરમાં લખેલું છે તેના ઉપર ક્લિક કરી આ રીતે તેને કોઈ બી જગ્યા ઉપર તમે લગાવી શકો છો. તો હું ફટાફટ અહીંયા લગાવી દઉં છું. જોઈ શકો છો દોસ્તો, આ રીતે પીએનજી લગાવવાના છે. હવે ઉપર ડનના આઇકન ઉપર ક્લિક કરીશું અને સેવ કરીશું. સેવ થઈ ગયા બાદ અહીંયા જે ગેલેરીની બાજુમાં એરો છે તેના ઉપર કરીશું, સેવ ટુ ગેલેરી ઉપર જઈશું. અહીંયા હવે જે આપણે નામ બનાવ્યું છે તરત તે નામને અહીંયાથી ક્લિક કરી ઓકે ઉપર ક્લિક કરીશું તો તમારી ગેલેરીમાં નામ સેવ થઈ જશે. બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.